નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઉમિયા ફૂડ ચેનલ ઉપર। આજે આપણે એવા ઢોકળા બનાવવા જઈ રહ્યા છીએ કે જે આખા ગુજરાતમાં પ્રખ્યાત છે, જે સેન્ડવિચ ઢોકળા। તો સેન્ડવિચ ઢોકળા બનાવવા માટે મેં અહીં 2 કપ જે નોર્મલી આપણે ખીચડિયા જે કણકીના ચોખા આવે છે એ જ લીધા છે। 2 કપ મેં ચોખા લીધા છે અને 1 કપ અડદની દાળ લીધી છે, ફોતરા વગરની અડદની દાળ છે। ચોખા અને દાળ 1 બાઉલ છે અને ચોખા 2 બાઉલ છે। ચોખા અને દાળને મેં અલગ અલગ ધોઈ અને 4 કલાક માટે પલાળી દીધા હતા। આ રીતે આપણે ચેક કરી લઈશું। ચોખા ઇઝીલી ભગાઈ જાય છે, એટલે કે ચોખા સરસ પલળી ગયા છે અને દાળ પણ સરસ પલળી ગઈ છે। હવે આપણે આને પીસી લઈશું। આ રીતે આપણે પાણી નિતારી દઈશું અને મિક્સરની જારમાં ચોખા લઈ લઈશું। પહેલાં તો પાણી એડ કર્યા વગર જ આપણે સરસ ચોખાને પીસીશું। एक चमची दही एड करीशुं, खाटू दही जोईने लेवानुं छे अने पीसी लईशुं। पहेला तो दही एड करवाथी एमां पाणी एड कर्या वगर ज सरस पीसाई जाय छे। एक बाउलमां लई लईशुं। फरीथी ए ज प्रोसेस करीशुं। 1 चमची दही एड करीशुं अने बीजा चोखा एड करीशुं। 1 चमची दही एड करीशुं। हवे दाळमांथी पाणी नितारी लईशुं अने अंदर एड करीशुं। જેટલી વાર આપણે દળીશું એટલી વાર 1-1 ચમચી એડ કરતા જઈશું, એટલે તમે અડધો બાઉલ માપથી લઈ લો તો અડધો બાઉલ થાય। દાળ પણ આપણી સરસ પીસાઈ ગઈ છે। હવે બંનેને મિક્સ કરી દઈશું, દાળ અને ચોખાને। દાળ અને ચોખાને પીસીને આપણે આ રીતે ચમચાથી બરાબર મિક્સ કરી દઈશું। સરસ આપણું ખીરું પીસાઈ ગયું છે અને આ ખીરાને એકદમ મહીમ નથી પીસવાનું। ઢોકળાનું ખીરું ક્યારેય મહીમ નથી પીસાતું, કેમ કે જો મહીમ પીસીએ છીએ તો એ ઢોકળા એકદમ સ્પોન્જી નથી થતા। આ એક ખાસ ટ્રીક છે। હવે એને ઢાંકીને આપણે 4 થી 5 કલાક સુધી ફર્મેન્ટેશન માટે રહેવા દઈશું। 4-5 કલાક પછી ચેક કરી લઈશું। ખીરું આપણું સરસ ફર્મેન્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરી દઈશું, કેમ કે આપણે થોડું હજુ પતલું બનાવીશું બેટરને। એકદમ હળવા હાથથી જ આપણે એને મિક્સ કરીશું। અત્યારે ઉનાળો છે એટલે આપણે સવારે ઉઠીને દાળ ચોખા પલાળી દઈએ તો પણ સાંજે સરસ રાત્રે ડિનરમાં આપણે ઢોકળા ખાવા માટે તૈયાર આથો થઈ જાય છે, કેમ કે ઉનાળો છે એટલે ઓબ્વિયસલી આથો વધારે આવે છે। હવે 3 પાત્રો લેવાના છે અને 3 પાત્રોમાં આપણે સમાન બેટર લઈ લઈશું। ત્રણ પાત્રો લેવાના છે અને 3 પાત્રોમાં આપણે પહેલા 1 અને ત્રીજામાં આપણે સેમ લઈશું। 3 ટેબલસ્પૂન, બંનેમાં 3 ટેબલસ્પૂન લઈશું અને જે વચ્ચેનું લેયર છે એના માટે અહીં હું 2 ટેબલસ્પૂન જ લઈશ। હજુ 3માં 1/4 એડ કરીશું। આમ બંનેમાં જે પહેલું અને ઉપરનું જે નીચેનું અને ઉપરનું લેયર છે એમાં 4-4 ટેબલસ્પૂન છે અને જે વચ્ચેના લેયરમાં મેં અહીં 2 ટેબલસ્પૂન જ લીધેલું છે। હવે વચ્ચેના લેયરમાં મેં અહીં ગ્રીન ચટણી તૈયાર કરેલી છે। ખાલી ગ્રીન ચટણીમાં એટલું જ ખાસ ધ્યાન રાખેલું છે કે મીઠા લીમડાના પાન, કોથમીર અને લીલા મરચાં, થોડું મીઠું અને થોડી ખટાશ એડ કરેલી છે। ખટાશ એડ તમે સ્કીપ પણ કરી શકો છો। બિલકુલ પાણી ઓછું નાખીને જ આપણે આ ગ્રીન ચટણી તૈયાર કરી દઈશું। બજારમાં ગ્રીન કલર આવવા માટે એ લોકો ફૂડ કલર એડ કરતા હોય છે। તૈયાર છે આપણા ઢોકળાના સેન્ડવિચ ઢોકળાના 3 લેયર। સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું બધાની અંદર। કરીબન 1 ટીસ્પૂન ચાલી રહેશે અને આમાં ચટણીમાં આપણે મીઠું એડ કરેલું છે એટલે થોડું જ એડ કરીશું અને ચટણીમાં બીજું કોઈ લેવાની જરૂર નથી। જે મેં અપલોડ કરેલી છે ગ્રીન ચટણી, તો ગ્રીન ચટણીમાં મેં સિંગદાણાને એવું બધું લીધેલું છે, તો આમાં સિંગદાણા ન લઈએ તો પણ ચાલે છે। હવે પહેલા લેયરમાં અહીં 1/4 ચમચી જેટલા હું કુકિંગ સોડા, જે બેકિંગ સોડા આવે છે, એ એડ કરીશ અને બરાબર મિક્સ કરી દઈશ।
આપણે આ રીતે એક ઊંડું વાસણ લઈશું. તમે ડબ્બો પણ લઈ શકો છો કે ઊંડી પ્લેટ હોય એ પણ લઈ શકો છો. પણ અહીં મેં આ રીતે ડબ્બો લીધેલો છે. એમાં આપણે જે કુકિંગ સોડા એડ કરેલું હતું એ ખીરું એડ કરી દઈશું. કઢાઈને મેં પ્રીહીટ કરવા માટે મૂકી દીધેલી હતી. 2 ગ્લાસ પાણી એડ કરેલું હતું અને એની ઉપર આપણે આ રીતે કાંઠોળ મૂકી દઈશું. પ્રથમ લેયરને આપણે 5 મિનિટ સુધી થવા દઈશું. એકદમ ગેસની ફ્લેમ ફાસ્ટ જ કરી દઈશું. 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો ઉપરનું પડ એ ડ્રાય થઈ ગયું છે. તો હવે આ ટાઈમે જ આપણે જે વચ્ચેના પડમાં છે એ કોઈ પણ બેકિંગ સોડા કે બેકિંગ પાવડર એડ નહીં કરીએ. એકદમ સાવચેતીથી આ વચ્ચેનું પડ આપણે તૈયાર કરી દઈશું. તૈયાર થઈ ગયું છે વચ્ચેનું પડ. ફરીથી આને ઢાંકી અને કૂક થવા દઈશું. હવે આપણે જે થર્ડ લેયર હતું એ પણ તૈયાર કરી દઈશું. એમાં પણ આપણે 1/4 ચમચી જેટલો સોડા એડ કરીશું. કુકિંગ સોડા એડ કરી અને આપણે થર્ડ લેયરને પણ સરસ મિક્સ કરી દઈશું. પાંચ મિનિટ પછી આપણે ખોલી લઈશું. થર્ડ લેયર પણ આપણું સરસ સૂકું થઈ ગયું છે. હવે એની ઉપર વ્હાઈટ બેટર ફરીથી સ્પ્રેડ કરી લઈશું. સ્લો ગેસે આપણે 20 મિનિટ સુધી આ ઢોકળાને સરસ ચડવા દઈશું. 15-20 મિનિટ પછી આ રીતે આપણે એક ક્લીન નાઇફ લઈશું અને મિડલમાં જ આપણે એને એન્ટર કરીશું. ક્લીન નાઇફ બહાર આવે છે એનો મતલબ કે ઢોકળા આપણા સરસ રેડી થઈ ગયા છે અને ઠંડા પડવા માટે મૂકી દઈશું. 5 મિનિટ પછી આપણે આ રીતે મોટા મોટા કાપા લગાવી દઈશું. આ રીતે આપણે ડબ્બામાંથી બહાર કાઢી લઈશું અને થોડા ઠંડા થાય પછી જ આપણે એને વઘાર કરીશું. તમે જો આ રીતે કોઈ મહેમાન આવવાના હોય અને 2 કલાક પહેલાં કે આવી રીતે તૈયાર કરીને મૂકી દો અને જ્યારે મહેમાન આવે ત્યારે ગરમા ગરમ સરસ ઉપર વઘાર કરી અને આપણે સર્વ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો એકદમ સરસ બહાર જેવું ટેક્સચર આવી છે આપણા સેન્ડવિચ ઢોકળાનું અને પોચા પણ બન્યા છે. ઢોકળાનો વઘાર કરીશું આપણે. ઢોકળાના વઘાર માટે અહીં મેં 2 લીલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન, 1 ચમચી તલ લીધા છે અને 1 ચમચી જીરું લીધું છે. એક કઢાઈ ગરમ કરીશું અને એ કઢાઈમાં મેં અહીં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. બધું જ બરાબર સરસ મિક્સ કરી દઈશું. કઢાઈ આપણી ગરમ હશે અને તેલ પણ એકદમ ગરમ છે એટલે સરસ અધકચરા મરચાં આપણા ફ્રાય થઈ જશે. આ ઢોકળા ઉપર આપણે વઘાર એડ કરી દઈશું. હવે પ્લેટમાં આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. લાસ્ટમાં એને કોથમીરથી સરસ ગાર્નિશ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ સ્પોન્જી એવા આપણા સેન્ડવિચ ઢોકળા બન્યા છે અને આમાં તમે થોડી સાવચેતી રાખીને જો સેમ આ જ પ્રોસેસથી બનાવશો તો એકદમ પરફેક્ટ ઢોકળા બને છે.